Hello everyone, I am Rohit Chavda and we are studying a database management system. તો ચાલો મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ. આ લેક્ચરની અંદર સૌથી પહેલો ટોપિક છે નેટવર્ક ડેટા મોડેલ. થોડું નેટવર્ક ડેટા મોડેલ વિશે સમજીએ તો નેટવર્ક ડેટા મોડેલ ઇઝ સિમિલર ટુ હાયરાર્ચિકલ ડેટા મોડેલ એન્ડ that accept that records can have multiple parent nodes. નેટવર્ક ડેટા મોડેલ જે છે તે હાયરાર્ચિકલ ડેટા મોડેલને સિમિલર જ છે, પરંતુ નેટવર્ક ડેટા મોડેલની અંદર મલ્ટિપલ પેરેન્ટ નોડ્સ છે તે અવેલેબલ હોય છે. મિત્રો અહીંયા ઇમેજમાં આપણે જોઈએ એ જે છે એ લેવલ 0 ઓનર છે, બી અને સી એ લેવલ 1 ઓનર ઓર મેમ્બર છે, ટી ઈ અને એફ એ લેવલ 2 મેમ્બર છે ઓર ઓનર છે. તો આપણે એવું સમજીએ કે એ જે છે એ ઓનર છે બી અને સી માટે, પણ ડી અને ઈ માટે બી અને સી ઓનર છે, ઈ અને એફ માટે બી અને સી ઓનર છે. ઓકે, સૌથી પહેલું જે છે તે ઓનર લેવલ 0 એ બી અને સી છે તે ઓનર ઓર મેમ્બર છે. મિત્રો આપણે એક્ઝામ્પલ જોઈએ તો વધારે ખ્યાલ આવશે. સેલ્સમેન છે વિચ ઇઝ રિલેટેડ વિથ ધ પ્રોડક્ટ એન્ડ ઓર્ડર માસ્ટર. એટલે કે સેલ્સમેન છે એ ઓનર છે અને પ્રોડક્ટ અને ઓર્ડર માસ્ટર છે એ મેમ્બર છે સેલ્સમેનના. તેવી જ રીતે કસ્ટમર છે તે ઓનર છે અને ઓર્ડર માસ્ટર અને પેમેન્ટ છે તે મેમ્બર છે કસ્ટમરના. અને હવે હજુ ડીપમાં જોઈએ તો ઓર્ડર ડિટેલ છે તે મેમ્બર છે અને પ્રોડક્ટ અને ઓર્ડર માસ્ટર છે એ તેના માટે ઓનર થશે. ઓકે, એટલે પ્રોડક્ટ અને ઓર્ડર માસ્ટર માટે સેલ્સમેન ઓનર છે, ઓર્ડર માસ્ટર અને પેમેન્ટ માટે કસ્ટમર ઓનર છે, ઓર્ડર ડિટેલ માટે પ્રોડક્ટ અને ઓર્ડર માસ્ટર ઓનર છે. સો ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ ઓફ નેટવર્ક ડેટા મોડેલ. આપણે આગળ વાત કરી ગયા તે પ્રમાણે નેટવર્ક ડેટા મોડેલ છે એ હાયરાર્ચિકલ ડેટા મોડેલ જેવું જ છે, પણ હાયરાર્ચિકલ ડેટા મોડેલની અંદર એક જ રૂટ નોડ કે પેરેન્ટ નોડ હોય છે, જ્યારે નેટવર્ક ડેટા મોડેલની અંદર એક કરતાં વધારે પેરેન્ટ નોડ અવેલેબલ છે. અને બેઝિકલી આ ડિફરન્સથી જ નેટવર્ક ડેટા મોડેલ છે એ હાયરાર્ચિકલ ડેટા મોડેલથી અલગ પડે છે. તો મિત્રો નેટવર્ક ડેટા મોડેલના આપણે એડવાન્ટેજ જોઈએ. સૌથી પહેલું છે સિમ્પ્લિસિટી. નેટવર્ક ડેટા મોડેલ ઇઝ સિમ્પલ એન્ડ ઇઝી ટુ ડિઝાઇન. નેટવર્ક ડેટા મોડેલને ઇમ્પ્લિમેન્ટ કરવું અને તેનો યુઝ કરવો, તેનું ડિઝાઇનિંગ કરવું એ એકદમ ઇઝી છે. સેકન્ડ છે ફેસિલિટેટિંગ મોર રિલેશનશિપ ટાઈપ્સ. એટલે કે એપ્લિકેશન કેન ફેસિલિટેટિંગ મોર રિલેશનશિપ ટાઈપ્સ. એટલે કે નેટવર્ક મોડેલ ફેસિલિટેટિંગ ઇન હેન્ડલિંગ ઓફ વન ટુ મેની એન્ડ મેની ટુ રિલેશનશિપ. નેટવર્ક ડેટા મોડેલની અંદર વન ટુ મેની રિલેશનશિપ અને મેની ટુ મેની રિલેશનશિપ છે તે હેન્ડલ થાય છે. થર્ડ છે સુપિરિયર ડેટા એક્સેસ. મીન્સ કે એપ્લિકેશન કેન એક્સેસ ઓનર રેકોર્ડ એન્ડ ઓલ મેમ્બર્સ રેકોર્ડ વિધિન સેટ. If member record in set has 2 or more owner, then one can move from owner to another owner. અહીંયા આપણે એકદમ ઇઝી રીતે સમજીએ તો સુપિરિયર ડેટા એક્સેસ એટલે એવું થશે કે એપ્લિકેશનની અંદર જે ઓનર છે એ ઓનર જેટલા પણ મેમ્બર છે તે મેમ્બરનો બધો જ ડેટાને એક્સેસ કરી શકશે. એટલા માટે આપણે એવું કહી શકીએ કે ધીસ ઇઝ ધ મેઇન એડવાન્ટેજ ઓફ ધ નેટવર્ક ડેટા મોડેલ. ફોર્થ છે ડેટાબેઝ ઇન્ટિગ્રિટી. એટલે કે નેટવર્ક ડેટા મોડેલની અંદર ક્યારેય પણ કોઈ પણ મેમ્બર ઓનર વગર નહીં હોય. એટલે કે જેટલા પણ મેમ્બર હશે તો દરેક મેમ્બર પાસે કોઈ એક અથવા એક કરતાં વધારે ઓનર હશે, તો એ પણ એક ડેટાબેઝની ઇન્ટિગ્રિટી જળવાઈ રહેશે. એટલે કે ડેટાબેઝ છે જે ડેટા છે એ કન્સિસ્ટન્ટ સ્ટેટમાં મળશે. મિત્રો ડિસએડવાન્ટેજ જોઈએ. સૌથી પહેલું છે સિસ્ટમ કોમ્પ્લેક્સિટી. નેટવર્ક ડેટા મોડેલ છે તેનું ઇમ્પ્લિમેન્ટ કરવું જેટલું ઇઝી છે તેવી જ રીતે તેનું ઇમ્પ્લિમેન્ટેશન, એનું ઇમ્પ્લિમેન્ટ અને તેનો યુઝ કરવો એ સાથે સાથે એટલું જ ડિફિકલ્ટ છે. એટલે કે ડેટાબેઝ છે એ કોમ્પ્લેક્સ પણ થતો જાય છે. તો આ થઈ જશે તેનો પહેલો ડિસએડવાન્ટેજ. સેકન્ડ ડિસએડવાન્ટેજ જોઈએ તો એબ્સન્સ ઓફ અ સ્ટ્રક્ચરલ ઇન્ડિપેન્ડન્સ. એટલે કે ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ મેક અ ચેન્જીસ ઇન અ ડેટાબેઝ વિથ ધીસ મોડેલ. જ્યારે નેટવર્ક ડેટા મોડેલનો આપણે યુઝ કરીએ છીએ ત્યારે તેનું સ્ટ્રક્ચર છે એ ઇન્ડિપેન્ડન્ટ હોય છે અને ડેટાબેઝની અંદર કોઈ આપણે ચેન્જ કરવો છે તો એ ચેન્જ કરવો એ પણ થોડો ડિફિકલ્ટ રહે છે.
તો તેને લીધે એબ્સન્સ ઓફ સ્ટ્રક્ચરલ ઇન્ડિપેન્ડન્સ જે છે એ નેટવર્ક ડેટા મોડેલનો એક ડિસએડવાન્ટેજ પણ આપણે કહી શકીએ. થર્ડ છે નોટ યુઝર ફ્રેન્ડલી. જે પ્રમાણેનું તેની ડેફિનેશન છે તે પ્રમાણે જ આપણને આઈડિયા આવી જશે કે નેટવર્ક ડેટા મોડેલ છે દેટ ઇઝ નોટ અ યુઝર ફ્રેન્ડલી એન્ડ દેટ ઇઝ અ હાઈલી સ્કિલ્ડ ઓરિએન્ટેડ સિસ્ટમ. ઓકે, તેના પછી નેક્સ્ટ જોઈએ રિલેશનલ ડેટા મોડેલ. રિલેશનલ ડેટા મોડેલ, તેના નામ ઉપરથી જ આપણને આઈડિયા આવી જશે કે રિલેશનલ મોડેલ યુઝ અ કલેક્શન ઓફ ટેબલ્સ ટુ રિપ્રેઝન્ટ ડેટા એન્ડ રિલેશનશિપ્સ બિટવીન ધ ડેટા. રિલેશનલ મોડેલ જે છે તે બીજા બધા ડેટા મોડેલથી થોડો અલગ પડે છે. રિલેશનલ ડેટા મોડેલ દેટ ઇઝ બેઝિકલી કન્સેપ્ટ ઓફ ધી રિલેશન. રિલેશનલ ડેટા મોડેલ છે તેનું મેઇન કોન્સેપ્ટ છે રિલેશનનો. રિલેશન મીન્સ વોટ? ડેટાબેઝની અંદર 2 અથવા 2 કરતાં વધારે ટેબલ હોય છે, તો એ બધા ટેબલ વચ્ચે કંઈક ને કંઈક રિલેશન એસ્ટાબ્લિશ થતું હશે. તો એ જે રિલેશનશિપ એસ્ટાબ્લિશ થાય છે, તો એ રિલેશનશિપ પરથી રિલેશનલ ડેટા મોડેલ છે તેનો આઈડિયા આવી શકે. અને મેથેમેટિક્સનું સેટ થિયરી છે, જે મેથેમેટિક્સની સેટ થિયરી છે, તો મેથેમેટિક્સના સેટ થિયરી ઉપર પણ રિલેશનલ ડેટા મોડેલ છે એ ડિપેન્ડેન્ટ છે. એન્ડ ઇટ ઇઝ બેઝડ ઓન ડોક્ટર E.F. કોડ્સ રૂલ. રિલેશનલ ડેટા મોડેલ સૌથી પહેલું રિપ્રેઝન્ટ કર્યું હતું E.F. કોડ નામના સાયન્ટિસ્ટે. તેણે ઘણા બધા એવા રૂલ અપ્લાય કરેલા છે. ઘણા બધા રૂલ છે, એ રૂલને ડિપેન્ડેડ રહીને રિલેશનલ ડેટા મોડેલ છે એ વર્ક કરતું હોય છે. તો અહીંયા મિત્રો આપણે એક્ઝામ્પલ જોઈએ. એક ઓથર ટેબલ છે. ઓથર ટેબલની અંદર 2 કોલમ છે, ઓથર આઈડી અને નેમ. તેવી જ રીતે પબ્લિશર ટેબલ છે. પબ્લિશર ટેબલની અંદર 2 કોલમ છે, પબ્લિશર આઈડી અને એડ્રેસ. થર્ડ ટેબલ છે બુક. તેની અંદર બુક આઈડી, ઓથર આઈડી જે ઓથર નામના ટેબલનો રેફરન્સ લીધેલો છે, પબ્લિશર આઈડી જે પબ્લિશર ટેબલનો રેફરન્સ લીધેલો છે, અને બુક ટાઇટલ. ઓકે, તો રિલેશનલ મોડેલનો મિનિંગ એવો થાય છે કે ઓથર ટેબલમાંથી ઓથર આઈડીને રિલેશન એસ્ટાબ્લિશ કરેલું છે, પબ્લિશર ટેબલમાંથી પબ્લિશર આઈડીનું રિલેશન એસ્ટાબ્લિશ કરેલું છે. તો આના ઉપરથી આપણને એટલો આઈડિયા આવશે કે રિલેશનલ ડેટા મોડેલ છે બેઝિકલી દેટ ઇઝ બેઝડ ઓન ધ રિલેશનશિપ્સ બિટવીન ધ ડેટા. મિત્રો, તેના એડવાન્ટેજીસ જોઈએ. સિમ્પ્લિસિટી, ઇટ ઇઝ સિમ્પલર દેન હાયરાર્ચિકલ એન્ડ નેટવર્ક ડેટા મોડેલ. એટલે કે રિલેશનલ ડેટા મોડેલ છે એ નેટવર્ક ડેટા મોડેલ અને હાયરાર્ચિકલ ડેટા મોડેલ કરતાં ઇઝી છે. સેકન્ડ જોઈએ તો સ્ટ્રક્ચરલ ઇન્ડિપેન્ડન્સ છે, એટલે કે હિયર ચેન્જીસ ઇન ડેટાબેઝ સ્ટ્રક્ચર ડઝ નોટ અફેક્ટ ધ ડેટા એક્સેસ. આપણે કોઈ પણ ડેટાબેઝની અંદર કંઈ પણ ચેન્જીસ કરશું, કોઈ ડેટાને ડિલીટ કરીએ છીએ, કોઈ ડેટાને અપડેટ કરીએ છીએ, તો પણ તેની ઇફેક્ટ બીજા કોઈ ડેટાબેઝ ઉપર કે બીજા કોઈ ડેટા ઉપર પડતી નથી. એટલા માટે આપણે એવું કહી શકીએ કે સ્ટ્રક્ચર ઇન્ડિપેન્ડન્સ ઇઝ ધ મેઇન એડવાન્ટેજ ઓફ રિલેશનલ ડેટા મોડેલ. થર્ડ, ઇઝી ટુ ડિઝાઇન, ઇમ્પ્લિમેન્ટેશન, ઇઝી ટુ મેન્ટેનન્સ એન્ડ ઇઝી ટુ યુઝ. બધું જ આમ આવી જાય છે. રિલેશનલ ડેટાબેઝનું ડિઝાઇનિંગ કરવું ઇઝી છે, રિલેશનલ ડેટા મોડેલનું ઇમ્પ્લિમેન્ટેશન કરવું ઇઝી છે, તેનું મેન્ટેનન્સ કરવું ઇઝી છે, અને તેનો યુઝ કરવો ઇઝી છે. મિત્રો, તેના ડિસએડવાન્ટેજ જોઈએ આપણે. હાર્ડવેર ઓવરહેડ. રિલેશનલ ડેટા મોડેલ જે પ્રમાણે ઇમ્પ્લિમેન્ટેશન, ડિઝાઇનિંગ, મેન્ટેનન્સ અને તેનો યુઝ જે પ્રમાણે ઇઝી છે, તેવી જ રીતે તે થોડો કોમ્પ્લેક્સ પણ છે. રિલેશનલ ડેટા મોડેલ છે થોડું કોમ્પ્લેક્સ પણ છે. એટલે જ્યારે આપણે રિલેશનલ ડેટા મોડેલને યુઝ કરતા હશું તો આપણી પાસે કમ્પ્યુટિંગ હાર્ડવેર જે છે એ કમ્પ્યુટિંગ હાર્ડવેર પાવરફુલ હોવા જોઈએ. એટલે કે સ્ટોરેજ ડિવાઇસ છે, પ્રોસેસર છે, રેમ છે, તો એ બધા કમ્પ્યુટિંગ ડિવાઇસીસ છે એ પાવરફુલ હોવા જોઈએ. તો તે કારણે હાર્ડવેર ઓવરહેડ્સ છે એ ડિસએડવાન્ટેજ કહી શકીએ આપણે રિલેશનલ ડેટા મોડેલનો. ડિસએડવાન્ટેજ જોઈએ તો ઇઝી ટુ ડિઝાઇન કેપેબિલિટી લીડિંગ ટુ બેડ ડિઝાઇન. એટલે કે જેટલું ઇઝી છે તેટલું જ તેનું ડિઝાઇનિંગ છે એ કોમ્પ્લેક્સ પણ છે. નેક્સ્ટ ટોપિક જોઈએ ER model, Entity Relationship Data Model. ER model is a logical database model. It has a logical representation of data. ER model છે એ લોજિકલ ડેટા મોડેલ છે અને ડેટાને લોજિકલી રિપ્રેઝન્ટેશન ER મોડેલની અંદર કરવામાં આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ, it was introduced by a Chen in 1979.
1976 ચેન નામના એક સાયન્ટિસ્ટ છે 1976માં ER મોડલને સૌથી પહેલાં ઇન્ટ્રોડ્યુસ કરેલું છે. એન્ડ ER મોડલ ઇઝ અ કલેક્શન ઓફ ઓબ્જેક્ટ્સ ઓફ અ સિમિલર સ્ટ્રક્ચર કોલ્ડ એન્ટિટી સેટ. ER મોડેલ અલગ અલગ ઘણા બધા ઓબ્જેક્ટનું કલેક્શન છે અને તેનું સ્ટ્રક્ચર જે છે તેને એન્ટિટી સેટ કહેવામાં આવે છે. સિમ્બોલ્સ ઓફ ER મોડલ. ER મોડલ છે તેને આપણે સિમ્બોલિક લેંગ્વેજમાં ડ્રો કરી શકીએ છીએ, એટલે કે પેપર બેઝડ ડેટા મોડેલ પણ આપણે કહી શકીએ. મીન્સ કે આપણે ડેટાબેઝને પેપરના ફોર્મમાં કે ગ્રાફિકના ફોર્મમાં રિપ્રેઝેન્ટ કરવું હોય, એટ દેટ ટાઈમ વી કેન યુઝ અ એન્ટિટી રિલેશનશિપ ડેટા મોડેલ ઓર યુ કેન સે ઇટ ઇઝ અ ER ડાયાગ્રામ. સિમ્બોલની મદદથી જ્યારે પણ આપણે ડેટાબેઝને રિપ્રેઝેન્ટ કરવાની વાત આવે ત્યારે ER મોડેલ કે ER ડાયાગ્રામનો જ યુઝ થાય છે. તો મિત્રો આપણે જોઈએ સ્ક્વેર. સ્ક્વેર જે છે સિમ્બોલ તે એન્ટિટી સેટ માટે યુઝ થાય છે. આપણે બધું જ હમણાં જોશું આગળ, ખાલી સિમ્બોલ આપણે સમજી લઈએ. એલિપ્સ સિમ્બોલ છે તે એટ્રીબ્યુટ્સને રિપ્રેઝેન્ટ કરવા માટે થાય છે. ડાયમંડ શેપ જે છે તે રિલેશનશિપને એસ્ટાબ્લિશ કરવા માટે થાય છે. અને લિંક જે છે દેટ ઇઝ યુઝ ફોર ધ રિલેશનશિપ બિટવીન્સ ધ એન્ટિટી એન્ડ એટ્રીબ્યુટ્સ. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે. ડિપાર્ટમેન્ટ ટેબલ છે. ડિપાર્ટમેન્ટ ટેબલને બે કોલમ છે, ડિપાર્ટમેન્ટ નંબર અને ડિપાર્ટમેન્ટ નેમ. તો ડિપાર્ટમેન્ટ નંબર અને ડિપાર્ટમેન્ટ નેમ ટેબલના ફોર્મમાં કહીએ તો બે કોલમ છે, પણ જ્યારે ER ડાયાગ્રામના ટર્મમાં કહીએ તો તે બે એટ્રીબ્યુટ્સ છે. ડિપાર્ટમેન્ટ જે છે તેને એન્ટિટી સેટ કહેવામાં આવે છે, એટલે કે ડિપાર્ટમેન્ટ નંબર અને ડિપાર્ટમેન્ટ નેમ દેટ ઇઝ એટ્રીબ્યુટ એન્ડ ડિપાર્ટમેન્ટ ટેબલ ઇઝ ધ એન્ટિટી સેટ. તેવી જ રીતે રાઇટ હેન્ડ સાઇડ જોઈએ તો એમ્પ્લોયી એક ટેબલ છે અને એમ્પ્લોયી ટેબલની અંદર 3 કોલમ આવેલા છે, એમ્પ્લોયી નંબર, એમ્પ્લોયી નેમ અને એમ્પ્લોયી salary. So here employee number, employee name and salary is the attributes where the employee is the entity set. અને મિત્રો જોઈએ તો ડિપાર્ટમેન્ટ હેઝ અ એમ્પ્લોયી અને અહીંયા 1 and M એવું લખેલું છે. આપણે આગળ જેમ જેમ સિલેબસ આગળ ચાલતો જશે, જેમ જેમ આપણે નવા વિડીયોઝ જોતા જશું તેમ તેમ બધું ક્લિયર થતું જ જશે. બધી જ વસ્તુ આપણે સમજવાના છીએ, પણ અત્યારે શોર્ટમાં સમજીએ તો 1 to many રિલેશન છે, એટલે કે 1 ડિપાર્ટમેન્ટ હેઝ અ મેની એમ્પ્લોઈઝ. તો આ રિલેશનશિપ અહીંયા રિપ્રેઝેન્ટ કરવા માટે ડાયમંડ શેપનો યુઝ થાય છે. જે ટેબલ છે ડેટાબેઝના ડિપાર્ટમેન્ટ એમ્પ્લોયી, ડિપાર્ટમેન્ટમાં બે કોલમ છે, એમ્પ્લોયીમાં બે કોલમ છે, બંને વચ્ચે કંઈક રિલેશનશિપ છે. તો આ દરેકે દરેક થિંગને આપણે ER ડાયાગ્રામની મદદથી કે ER ડેટા મોડેલની મદદથી પેપર પર તેને રિપ્રેઝેન્ટ કરી શકીએ છીએ. આગળ જોઈએ તો અલગ અલગ એના એડવાન્ટેજીસ. સૌથી પહેલું છે ઇઝી કન્વર્ઝેશન ફોર ER ટુ અધર ડેટા મોડલ. ER ડેટા મોડલની મદદથી આપણે બીજા અનધર ડેટા મોડલને એકદમ ઇઝી રીતે કન્વર્ટ કરી શકીએ છીએ. ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન ફોર બેટર અન્ડરસ્ટેન્ડિંગ. કોઈપણ વસ્તુ છે કે કોઈપણ ડેટાબેઝ છે તેને જો ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કરેલું હોય તો સો દેટ ઇઝ ધ બેટર અન્ડરસ્ટેન્ડિંગ, એટલે કે તેને સમજવું એકદમ ઇઝી રહે છે. અને ડિસએડવાન્ટેજ જોઈએ તો પોપ્યુલર ફોર હાઈ લેવલ ડિઝાઇન અને નો સ્ટાન્ડર્ડ નોટેશન. હાઈ લેવલ ડિઝાઇનિંગ માટે પોપ્યુલર છે એ પણ એનો એક ડિસએડવાન્ટેજ છે, અને કોઈ એના સ્ટાન્ડર્ડ નોટેશન નથી. ઓકે મિત્રો, થેન્ક યુ.